નમસ્કાર મિત્રો, કે સ્ટુડિયો ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ તો આ કહાની નાની છે, પરંતુ કહાનીમાં જે સાર છુપાયેલો છે તે આપણને ઘણી મોટી વાત શીખવાડી જાય છે. મનુષ્યના જીવનમાં એવી ઘણી ઘટનાઓ બનતી હોય છે જેનો પ્રભાવ તેના જીવન પર પડ્યા વિના રહેતો નથી, પરંતુ એ વ્યક્તિ પર નિર્ભર કરે છે કે તે તેના પ્રભાવથી કેવી રીતે અને કેટલો પ્રભાવિત થાય છે. જો વ્યક્તિ સકારાત્મક વિચારસરણી ધરાવતો હોય તો તે જીવનમાં બનતી બધી જ ઘટના સાથે સકારાત્મક દ્રષ્ટિકોણ રાખે છે, એટલે કે કોઈ પણ ઘટનાથી તે વિચલિત થતો નથી. એક ખેડૂતનો બળદ કૂવામાં પડી ગયો. બિચારો કલાકોથી કૂવાની અંદર બરાડતો હતો. ખેડૂતને ખબર પડી, તે ઉપાય કરવા લાગ્યો પણ ફાવ્યો નહીં. ઘણું વિચાર્યું, અંતે નક્કી કર્યું કે આ બળદને બહાર કાઢી શકાય તેમ નથી અને બચાવી લઈશું તો પણ કંઈ લાભ થવાનો નથી, એટલે તેને આ કૂવામાં જ દફનાવી દઉં. આમય તે હવે ઘણો ઘરડો થઈ ગયો છે. ખેડૂતે તેના પડોશીઓને મદદે બોલાવ્યા. બધા ભેગા મળીને પાવડાથી કૂવામાં માટી નાખવાનું શરૂ કર્યું. જેવી બળદને આ ખબર પડી કે આ શું થઈ રહ્યું છે, તે જોર જોરથી ચીસો પાડીને બરાડવા લાગ્યો. પણ આશ્ચર્ય, થોડી વારમાં તે એકદમ શાંત થઈ ગયો. બધા ચૂપચાપ કૂવામાં માટી નાખી રહ્યા હતા. ખેડૂતે એક નજર કૂવામાં નાખી તો આ શું? જેવી પાવડાની માટી તે બળદની પીઠ પર પડતી કે તે એક અજીબ હરકત કરતો હતો. માટી પડતી કે તે તરત માટીને આમ તેમ હલાવી હલાવીને નીચે ખંખેરી નાખતો અને પછી તે માટી ઉપર પોતાના પગ રાખીને એક કદમ ઉપર આવી જતો. જેમ જેમ ખેડૂત અને તેના પડોશીઓ માટી નાખતા ગયા, તેમ તેમ તેની પીઠ પર પડતી માટીને ખંખેરીને તે એક એક પગથિયું ઉપર આવતો ગયો અને થોડી વારમાં જ તે બધાના આશ્ચર્ય વચ્ચે તે ઉપર આવી ગયો અને કૂદીને બહાર નીકળી ગયો. મિત્રો, બળદે તો સાવ સાદી સમજ મુજબ આ રીતે કર્યું. પોતાની પીઠ પર પડતી માટી તેને દફનાવવા માટેની હતી, પણ તેને ખંખેરીને એ જ માટી ઉપર પગ રાખીને તે એક એક કદમ ઉપર આવતો ગયો. તો આપણે તો મનુષ્ય છીએ, આ દુનિયા આવી જ રીતે આપણા પર કેટલી જાતની અડચણો રૂપી ધૂળ માટી નાખતી રહેશે, કેટલી જાતની ટીકાઓ શબ્દો આપણી પીઠ પર પડતા રહેશે, એવી એવી ગંદી સામગ્રી આપણા ઉપર ઠાલવવામાં આવશે જે આપણા સારા વિચારોને બુઠ્ઠા કરી નાખશે, આપણા જોમ જુસ્સા સાહસને દફન કરી નાખવા હંમેશા તત્પર રહેશે. તમારા આદર્શોને અનુકૂળ ન હોય, તમારા સંસ્કારોની વિરુદ્ધ હોય તેવું વર્તન કરવા પણ તમને મજબૂર કરશે. જ્યારે વ્યક્તિ સ્વયં પોતાને લાચાર, ગરીબ, કમજોર અને પોતાનામાં આત્મવિશ્વાસનો અભાવ છે તેવું માનવા લાગે છે, ત્યારે એ વ્યક્તિ ક્યારેય કોઈ કામમાં સફળ થઈ શકતો નથી. કારણ કે આકર્ષણના નિયમ મુજબ વ્યક્તિ પોતાના મસ્તિષ્કમાં જેવું વિચારે છે તેવી જ પરિસ્થિતિનું નિર્માણ તેની સામે થાય છે. પરંતુ જ્યારે વ્યક્તિ સકારાત્મક દ્રષ્ટિકોણથી કોઈ પણ ચુનૌતીનો સામનો કરે છે, ત્યારે તે વ્યક્તિ પોતાની આસપાસમાં બનતી તમામ ઘટનાઓના ઉજળા પક્ષ તરફ જ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. તે કૂવામાં પડ્યા રહેવાનું વિચારશે નહીં, નેગેટિવ વિચારો કરશે નહીં, પરંતુ સાહસ સાથે સકારાત્મક દ્રષ્ટિકોણ રાખીને પીઠ ઉપર પડતી બધી જ જાતની નેગેટિવ ગંદકીને ખંખેરીને એક એક પગથિયું આગળ વધતો જશે. તેવા વ્યક્તિઓની એક જ વાત હોય છે, બસ જીવનમાં નિરંતર એક એક કદમ ઉપર ચડતું રહેવાનું છે. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર અવશ્ય કરશો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી આપને આવા જ વેલ્યુબલ વિડીયો મળતા રહે. મળીશું એક નવા ટોપિક સાથે. ધન્યવાદ.